હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ છીએ વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવો ઘઉંના લોટનો નવો નાસ્તો. અને જો મિત્ર તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્ર, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ નવો નાસ્તો. મિત્રો, આપણે આજે કંઈક નવો નાસ્તો બનાવવા માટે આ મેં ઘઉંનો લોટ લીધેલો છે, આ ચારીને લીધેલો છે. આ 4 ચમચી જેટલો મેં લોટ લીધેલો છે અને એની સામે 1 ચમચી જેટલો રવો લીધેલો છે. અને મિત્રો, એમાં થોડા લીલા ધાણા નાખીશું, થોડી હળદર નાખીશું, થોડી લાલ મરચું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને થોડું ધાણા જીરું પાવડર નાખીશું. હવે મિત્રો, આપણે આમાં પાણી નાખી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે આ સ્લરી તૈયાર કરવાની છે. તો આવી રીતે સરસ આપણે સ્લરી તૈયાર કરી લઈશું. તો મિત્રો, આવી રીતે સરસ સ્લરી તૈયાર કરી લીધેલી છે. આપણે થોડીક પતલી રાખવાની છે. આપણે આમાં રવો નાખેલો છે એટલે પાણીને શોષી લેશે. તો હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું. અને મિત્રો, હવે મેં આ 4 મીડિયમ બટેટા લીધેલા છે અને આપણે આવી રીતે હાથેથી કરી લેવાના છે અને છૂંદો કરી લેવાનો છે. હાથેથી સરસ થઈ જાય. તો આવી રીતે આપણે હાથેથી સરસ કરી લેશું. તો મિત્રો, આવી રીતે સરસ મેં બટેટાનો છૂંદો કરી લીધેલો છે. હવે મિત્ર, મેં આમાં 1 તીખું લીલું મરચું લીધેલું છે, એને જવા દઈશ. એની નાની કટકી કરી લીધેલી છે. આ 1 મીડિયમ ડુંગળી છે, એને નાની નાની સુધારી લીધેલી છે, એને પણ એમાં જવા દઈશું. થોડા લીલા ધાણા જવા દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો જવા દઈશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર જવા દઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર જવા દઈશું. 2 ચૂટકી જેટલી હળદર જવા દઈશું અને 2 ચૂટકી જેટલી હિંગને જવા દઈશું. અડધી ચમચી જેટલું આમચૂર પાવડર જવા દઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને આને હવે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બધું મિક્સ કરી લેશું. તો મિત્ર, મેં આમાં બધું સરસ મિક્સ કરી લીધેલું છે. અને મિત્ર, મેં નિમક આમાં બાફવામાં નાખેલું હતું બટેટા, એટલે મેં આમાં નથી નાખેલું. અને તમે તમારા સ્વાદ પ્રમાણે નિમક નાખી શકો છો. મિત્રો, હવે આપણે આને બધું સાઈડ ઉપર રાખી દઈશું. અને મિત્ર, મેં આ 2 મોટી ડુંગળી લીધેલી હતી, એને મેં આવી રીતે કટ કરી લીધેલી છે. ગોળાઈમાં આપણે કટ કરી લેવાની છે. આપણે જે સલાડમાં ખાઈએ એવી રીતે આપણે આને કટ કરી લેવાની છે. હવે આપણે આને એક ડીશ ઉપર લઈ લેશું. તો મિત્ર, હવે આવી રીતે મેં આ સ્લાઇસને લઈ લીધેલી છે. એમાં આપણે આ ટમેટો કેચઅપ છે, તમે કોઈ પણ ચટણી એની ઉપર લગાવી શકો છો. આવી રીતે આપણે લગાવી દેવાની છે. ગ્રીન ચટણી લગાવી શકો, ગોળ આંબલીની ચટણી લગાવી શકો, જેનો ટેસ્ટ તમને ગમતો હોય એ તમે લગાવી શકો છો. હવે આપણે આ જે માવો બનાવેલો છે એને એમાં જવા દેશું. આવી રીતે એને આપણે સ્લાઇસ ઉપર કરી લેવાનું છે. માવો રાખી દેવાનો. પછી મિત્રો, આપણે જે આ સ્લરી બનાવેલી છે એમાં એને ડીપ કરી દેવાનું છે. તમે હાથેથી પણ તેલમાં મૂકી શકો છો અને ચમચીથી પણ મૂકી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આવી રીતે આપણે એને તળી લેવાની છે. આપણે આવી રીતે ડીપ કરી લેવાની છે.
તો મિત્રો આવી રીતે આપણે આ સ્લરીમાં ડીપ કરી લેવાની છે અને પછી આપણે આ તેલમાં જવા દેવાનું છે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હાઈ ફ્લેમ ઉપર જ આપણે આને તળવાનું છે. તો મિત્રો આવી રીતે બધી આપણે તૈયાર કરી લેશું. તો મિત્રો આવી રીતે આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ બધી ટીકી આપણી સરસ ડુંગળીની ટીકી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે બ્રાઉન ઉપર થઈ જાય એટલે આપણે લઈ લેવાની છે. તો હવે આપણે આને બહાર લઈ લેશું અને આવી જ રીતે હવે બધી આપણે ટીકી તૈયાર કરી લેશું. તો મિત્ર આપણા ઘઉંના લોટનો ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. એને હું તમને એકને કાપીને પણ બતાવું છું કેટલું મસ્ત આપણો આ નાસ્તો તૈયાર થાય છે. આમાં જરા પણ તેલ નથી રહેતું. ઘઉંના લોટનો નાસ્તો બનાવેલો છે એટલે એકદમ મસ્ત, ખાવામાં ખૂબ સારો. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો તૈયાર છે આપણા ઘઉંના લોટમાંથી તૈયાર થયેલો નાસ્તો. તો મિત્રો કેવો લાગ્યો આજનો આ નાસ્તો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.